नमस्कार मित्रों, हूँ हरिवदन चौकसी आप सौनु स्वागत करूँ छूँ। मित्रों, रोजनी जेम आज पण हूँ हाजर छू आपना माटे शू करवू शू न करवू तेनी जानकारी लईने। तो मित्रों, आज तारीख 6/3/2022 ने रविवार। तो मित्रों, आजना दिवस आपने जाणीए कि भाई आपणे शू करवू शू न करवू। तो पहली राशि मेष राशि। मेष राशिवाड़ाए आज शूँ करवू जोईए? मित्रों, मेष राशिवाड़ाए आज मीठू खावू जोईए अने खवड़ावू जोईए। मीठू वेचशो आज तो खरेखर फायदो थशे। शू नथी करवानुं? तो मित्रों, आज कोईपण प्रकारनुं हथियार तमारी नजीक नहीं राखता। कारण हथियार नजीक हशे गुस्सो आवे तो आपणने नुकसान थाय। आपणे एने वापरी शकीए, वापरीए तो कोईकने ईजा थाय, ने ईजा थाय तो पोलीस आवे, ने पोलीस आवे तो जेल जवू पड़े। तो बने त्यां सुधी आजे हथियार नजीक नहीं राखवानुं। वृषभ राशि। वृषभ राशिवाળાએ આજે શું કરવું છે? મિત્રો, આજે કોઈ પણ સારું કામ કરવા જાવ ને તો કોઈ ચોક્કસ વ્યવસ્થિત અને સારા માણસની સલાહ લેજો, કે તમને એ તમારા કામને વધુ સારું કરી આપશે। શું નથી કરવાનું? તો મિત્રો, આજે ચરિત્ર પર દાગ લાગે એવું કોઈ કામ નહીં કરતા, ચરિત્ર બગાડવા દેતા નહીં। મિથુન। મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિત્રો, આજે તમારે એક ફૂલ સવારથી જ પોતાની સાથે રાખવું જોઈએ। અને ફૂલ એ બુધ છે ને, તમારી રાશિનો સ્વામી બુધ છે। ફૂલ રાખવાથી આપણી બુધની ઓરાઓ પ્લસ થાય છે। ફૂલ એમને એમ નથી રખાતું, આના કારણે રખાય છે। શું નથી કરવાનું? તો મિત્રો, આજે કોઈ પણ પેલા ભૂવા બાવા બાપુ એવા લોકો પાસે જઈને દોરા ધાગા નહીં બંધાવતા, નહીં તો તકલીફ વધે। કર્ક રાશિ। કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તો મિત્રો, આજે તમારે દૂધમાં ખાંડ ઉમેરીને મીઠા દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ, ખરેખર ખૂબ સારો લાભ મળે। અને આજે રવિવાર છે તો સૂર્યનો પણ આપણને સારું ફળ મળે। શું નથી કરવાનું? તો મિત્રો, આજે કોઈ પણ પ્રકારે દૂધ બગાડતા નહીં। દૂધ ચંદ્ર છે ને, ચંદ્ર એ પૈસો છે, ધ્યાન રાખજો। દૂધનો વ્યય હંમેશા આપણે ફાઇનાન્શિયલી સ્ટ્રગલ કરાવે છે અને પૈસાનું નુકસાન કરાવે છે। તો આજે આ બગાડ ન થાય એનું ધ્યાન રાખજો। સિંહ રાશિ। સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તો મિત્રો, આજે તમારા મનમાં જે કંઈ પણ ભલાઈનું કામ આવે, તમને એમ લાગે કે આ કાર્ય કરવાથી કોઈની ભલાઈ થાય છે, એ કાર્ય કરજો। ખાવાનું આપવું, પૈસા આપવા, કપડાં આપવા, કોઈને બીજી રીતે મદદ કરવી પણ કરજો, ચોક્કસ ફાયદાઓ થશે। શું નથી કરવાનું? તો મિત્રો, આજે કોઈ પણ સ્ત્રી સાથે, કુટુંબની સ્ત્રી સાથે, અડોશ પડોશમાં અથવા કોઈની બી સાથે તમારો વ્યવહાર છે, એવી કોઈ પણ સ્ત્રી સાથે પ્રોપર્ટી અંગેની ચર્ચા ન કરવી અથવા એની સાથે પ્રોપર્ટી અંગે ઝઘડો નહીં કરવો। શું તમે ડૉક્ટરની રિપોર્ટ કરાવીને કંટાળી ગયા છો? તો ચાલો જાણીએ આપણે આપણી જન્મકુંડળીથી આપણને કયો રોગ થયો છે અથવા થવાની સંભાવના। તો શું કરવું જોઈએ? તો એક જ ઉપાય છે, તું તારી પોતાની લાલ કિતાબ બનાવીને તેના ઉપાય કર। શું એનાથી જિંદગી બદલાશે? જો કરશે તો જરૂર બદલાશે। લાલ કિતાબ એક જ એવું શાસ્ત્ર છે કે જેમાં તમારા માટે તમારે જાતે જ ઉપાય કરવાના હોય છે। શું વાત કરે છે? હા ભાઈ, જેમ આપણે જમીએ તેમાં આપણું જ પેટ ભરાય, તેવી જ રીતે આ લાલ કિતાબ નો ઉપાય કરે છે અને જે તે ઉપાય કરે છે તેનું જ કલ્યાણ થાય છે। તો ચલો ના, લાલ કિતાબ ના ઉપાય થી ચાલો બનાવી આપની પોતાની લાલ કિતાબ। નીચે સ્ક્રીન પર ચાલતા નંબરોથી તમે અમારો સંપર્ક કરી શકો છો। કન્યા। કન્યા રાશિવાળાએ શું કરવું જોઈએ? તો મિત્રો, આજે તમારે નાની નાની દીકરીઓને મીઠી વસ્તુ વેચવી જોઈએ, કંઈ નહીં ને 2 રૂપિયાવાળી ચોકલેટ પણ આપજો, ફાયદો ચોક્કસ થશે। શું નથી કરવાનું? તો મિત્રો, આજે તમારે ત્યાં બેન આવવાની શક્યતા છે, કદાચ બેન તમને મળવા આવે, તમારા ઘરમાં બેન સાથે રહી છે એનું મન નહીં દુખાવતા, ચોક્કસ આ બાબતને ધ્યાન રાખજો, બેનનું મન આજે દુઃખી નહીં કરતા। તુલા। તુલા રાશિવાળાએ આજે ગાયનું ઘી મંદિરમાં દાન કરવું જોઈએ, દીવા માટે મંદિરમાં જો તમે આજે ગાયનું ઘી આપો છો તો ચોક્કસ તમને ખૂબ સારો ફાયદો થાય છે। શું નથી કરવાનું? તો મિત્રો, આજે તમારે છે ને મેલા ગેલા કપડાં નથી પહેરવાના, આજે રવિવાર છે, મોડા ઉઠા કપડાં નથી બદલવા, સાંજે નાઈશું, આ નહીં કરતા। આ કરશો તો ચોક્કસપણે તમારો શુક્ર ડાઉન થાય, નુકસાન તમને થશે। તો સવારે વહેલા ઉઠીને નાહી ધોઈ લેજો।
वृश्चिक राशि, वृश्चिक राशि वाला जे शू करवू जोईए? तो मित्रों आजना दिवसे रजाना दिवसे कोई मेहमान आवे ने तो चौक्कस एनी आगतास वागता करजो अने मोड़ू मीठू चौक्कस करावजो। શું નથી કરવાનું? તો મિત્રો આજે કોઈની બી સાથે કુટુંબમાં અડોશ પડોશમાં કોઈ મિત્ર સાથે અથવા કોઈ પણ જગ્યાએ વાદ વિવાદ નહીં કરતા, એનાથી ખૂબ સારો ફાયદો મળશે। ધનરાશિ, ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તો મિત્રો આજે તમારે પિતાની સેવા કરવી જોઈએ। પિતાનું કોઈ કામ અટકેલું હોય તો એમાં તમારે પિતાને મદદ કરવી જોઈએ। ઘરના કોઈ વડીલનું કામ હોય તો એમાં એમને મદદ કરવી જોઈએ। શું નથી કરવાનું? તો જુઠ્ઠા વાયદા કોઈને નથી કરવાના। ઘરના વડીલોને તો કરતા જ નહીં, ઘરના વડીલોને જુઠ્ઠા વાયદા કરશો તો ચોક્કસ તમારું માન સન્માન ઘટી જશે। એટલે આજે કોઈને પણ જુઠ્ઠા વાયદા નહીં કરતા। મકર, મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તો મિત્રો આજે તમારે એક કુંભનું સ્થાપન કરવું જોઈએ। સવારે નાહી ધોઈને એક તાંબાના લોટામાં પાણી ભરીને ઘરના મંદિરમાં અથવા તમારા રૂમમાં કુંભ સ્થાપિત કરીને દિવસની શરૂઆત કરજો, ખરેખર ખૂબ સારો ફાયદો મળશે। શું નથી કરવાનું? તો મિત્રો આજે તમારે કોઈની પણ સાથે વાદ વિવાદ નથી કરવાનો। આ બાબત ધ્યાનમાં રાખશો ને તો આજનો રજાનો દિવસ સફળ બનાવી શકશો। કુંભ રાશિ, કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિત્રો આજે તમારે કોઈક અંધ વ્યક્તિને જમાડવો જોઈએ, અને જમાડવામાં જો એક મિષ્ટાન સાથે જોડશો ને તો ખરેખર ખૂબ સારું ફળ મળશે। મિત્રો આજે રવિવાર છે, સૂર્યનો વાર કહેવાય ને, સૂર્ય આપણા શરીરની જે રચના છે એની સાથે જોડાયેલો છે, તો આંખ, આંખ એનું તેજ પણ આપણે સૂર્યથી પ્રાપ્ત થાય છે, તો આને ચોક્કસ આજે આંધળાને જમાડો ને તો ખૂબ સારો ફાયદો મળે। શું નથી કરવાનું? તો મિત્રો આજે કોઈ યાત્રા નથી કરવાની। આપણું શહેર છોડીને ક્યાંય જવું નહીં, ગામ છોડીને ક્યાંય જવું નહીં। આ યાત્રાઓ આજે તમને નુકસાન કરતા સાબિત થશે। મીન રાશિ, મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે માતાની સેવા કરવી જોઈએ, માતાના કામકાજ પર ધ્યાન આપવું જોઈએ। શું નથી કરવાનું? તો મિત્રો આજે તમારે કોઈનું પણ અપમાન નથી કરવાનું। આજે કોઈનું બી અપમાન કરશો તો તમને તકલીફ પડશે, તો આજે કોઈનું બી અપમાન નહીં કરતા। તો મિત્રો આ હતું તમારા માટે આજના દિવસે શું કરવું શું ન કરવું તેની સંપૂર્ણ જાણકારી। અને મિત્રો આ વિડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઇબ કરે। મિત્રો આજ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઇબ કરો, કારણ આ રોજની માહિતી તો મળશે જ, અમારા જે નવા નવા જાણકારી સભર વિડીયો છે એ તમને ચોક્કસપણે મળતા રહે। તો મિત્રો હું હરિવદન ચોકસી આપ સૌની રજા લો, ફરી મળીએ આવતીકાલે સવારે 6 વાગે નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે। તો ચાલો બદલીએ જિંદગી। નમસ્કાર મિત્રો।